અત્યાર સુધીમાં જે છે કે ચેપ્ટર નંબર 10 અને ચેપ્ટર નંબર 11 જે છે કે જોઈ ગયા છે. ચેપ્ટર નંબર 10 ની અંદર હેલો આલ્કેન સંયોજનો જોઈ ગયા હતા. ત્યારબાદ ચેપ્ટર નંબર 11 માં CO વચ્ચેના જે ક્રિયાશીલ સમૂહ હતા એટલે કે કાર્બન અને ઓક્સિજન વચ્ચે જે સિંગલ બોન્ડ ધરાવતા જે ક્રિયાશીલ સમૂહ હતા તો એવા ક્રિયાશીલ સમૂહ જોઈ ગયા. તો એની અંદર જે છે કે આલ્કોહોલ આપણે જોઈ ગયા. તો એની અંદર આલ્કોહોલ, ફિનોલ જોઈ ગયા. ત્યારબાદ એની અંદર ઇથર જોઈ ગયા. તો આ જે છે કે આપણે ચેપ્ટર નંબર 11 માં CO વચ્ચે સિંગલ બોન્ડ ધરાવતા હોય એવા ક્રિયાશીલ સમૂહ આપણે જોઈ ગયા હતા. હવે ચેપ્ટર નંબર 12 ની અંદર આપણે જે છે કે C ડબલ બોન્ડ O ધરાવતા ક્રિયાશીલ સમૂહ આપણે જોવાના છે. એટલે કે કાર્બોનિલ બંધ કહેવાય આને. તો C ડબલ બોન્ડ O ધરાવતા હોય તો એવા ક્રિયાશીલ સમૂહોનો આપણે જે છે કે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. તો C ડબલ બોન્ડ O તો એવા ક્રિયાશીલ સમૂહોની અંદર અહીંયા આગળ બે સંયોજકતા જે એની અલગ છે એ બંને જગ્યાએ આપણે અહીંયા અલગ અલગ ક્રિયાશીલ સમૂહ મૂકતા જઈએ અલગ અલગ પ્રકારની આલ્કેન શૃંખલા મૂકીશું તો એના હિસાબે જે છે કે એના નામ પણ અલગ અલગ જોવા મળતા હોય છે અને એ રીતે એના ક્રિયાશીલ સમૂહો પણ અલગ અલગ બદલાઈ જાય છે. આ જે ક્રિયાશીલ સમૂહ છે એને આપણે કાર્બોનિલ બંધ કહેવાય છે. કાર્બોનિલ આ બંધને આપણે કાર્બોનિલ બંધ તરીકે ઓળખી શકાય છે. હવે આ કાર્બોનિલ બંધ ધરાવતા ક્રિયાશીલ સમૂહોનો આપણે અહીંયાથી અભ્યાસ કરવાનો છે. તો કાર્બોનિલ બંધ ધરાવતા હોય એવા ક્રિયાશીલ સમૂહો આપણે અહીંયા આગળથી લેવાના છે. તો એવા ક્રિયાશીલ સમૂહમાં જો ધારો કે હું અહીંયા આગળ એક જગ્યાએ R મૂકી દઉં અને C ડબલ બોન્ડ O અને અહીંયા આગળ H મૂકી દઉં તો આ આપણો આલ્ડીહાઇડ થઈ જાય છે. તો આલ્ડીહાઇડ છે. જો ધારો કે અહીંયા આગળ બંને જગ્યાએ R મૂકી દેવામાં આવે તો આ કીટોન થઈ જાય છે. બંને જગ્યાએ R મૂકી દો તો કીટોન થઈ જાય. જો એક જગ્યાએ R મૂકીએ છીએ અને બીજી જગ્યાએ OH મૂકી દઈએ તો COOH થઈ જાય એટલે કાર્બોક્સિલિક એસિડ થઈ જાય. કાર્બોક્સિલિક એસિડ થઈ જશે એટલે કે આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડ. આપણે શું કર્યું અહીંયા આગળથી અહીંયા H મૂક્યો, અહીંયા આગળ R મૂક્યો અને અહીંયા આગળ OH મૂક્યો. તો એક બાજુ આલ્કેન શૃંખલા રાખી અને બીજી બાજુ જે છે કે આપણે ઘટક કણ બદલતા ગયા. તો એના હિસાબે આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડ. તો આ જે છે કે ત્રણે ત્રણ ક્રિયાશીલ સમૂહ આપણે ચેપ્ટર નંબર 12 માં શીખવાના થશે. તો આ ત્રણે ત્રણ કાર્બોનિલ બંધ ધરાવતા ક્રિયાશીલ સમૂહ છે. પરંતુ આ ક્રિયાશીલ સમૂહો આટલે અટકતા નથી. આમાંથી જે છે કે હજી બી બીજા અલગ અલગ પ્રકારના ક્રિયાશીલ સમૂહો જો તમારે બનાવવા હોય તો એમાંથી બનાવી શકાય છે. તો એની અંદર જે છે કે આપણે આમાંથી જે C ડબલ બોન્ડ O અહીંયા હેલોજન લગાવી દો તો અહીંયા આગળથી હેલોજન લગાવી દઈશું તો નામ બદલાઈ જશે. અહીંયા આગળથી એસિટાઇલોક્સી આખો હેલાઇડ ગ્રુપ બની જશે અહીંયાથી. એવી જ રીતે જો અહીંયા આગળથી R C ડબલ બોન્ડ O NH2 લગાવી દો એટલે એમાઇડ બની જશે. તો અહીંયા આગળથી R C ડબલ બોન્ડ O NH2 તો અહીંયા આગળથી કયો બની જશે? એમાઇડ બની જાય. એવી જ રીતે એનાઇડ્રાઇડ બનાવવું હોય તો R C ડબલ બોન્ડ O C ડબલ બોન્ડ O R તો આને કહેવાય એનાઇડ્રાઇડ કહેવાશે. તો અહીંયા આગળથી જે છે કે અલગ અલગ પ્રકારના ક્રિયાશીલ સમૂહો જે છે કે આપણે અહીંયાથી દાખલ કરી શકીએ છીએ. તો અહીંયા આગળથી જે છે કે એસિટાઇલ ગ્રુપ આખો અહીંયા આગળ દાખલ થઈ ગયો છે C ડબલ બોન્ડ O તો એ રીતનો આખો ક્રિયાશીલ સમૂહ થશે. તો અહીંયા આગળથી ક્લોરો એસિટેટ કે એવા જે સંયોજનો આપણને મળે છે તો એવા સંયોજન ક્લોરો એસિટેટ, બ્રોમો એસિટેટ તો એ પ્રકારના એસિટેટ ફોર્મ મળે છે. અહીંયા એમાઇડ થઈ જાય CONH2 એટલે એમાઇડ થઈ જશે. અહીંયા એનાઇડ્રાઇડ થઈ ગયો તો અહીંયા આખો જે સંયોજન છે એ એનાઇડ્રાઇડ છે. અહીંયા કીટોન અહીંયા આગળથી આપણો કાર્બોક્સિલિક એસિડ, કીટોન, આલ્ડીહાઇડ. તો આવી રીતે તમે જે તે ક્રિયાશીલ સમૂહમાં અહીંયાથી R બદલીને એમાં બીજો જે છે કે શૃંખલા બદલીને તેમાં અલગ અલગ પ્રકારના ક્રિયાશીલ સમૂહો અહીંયા આગળ દાખલ કરી શકાય છે અને એ રીતે અલગ અલગ પ્રકારના જે છે કે સંયોજનો આપણે અહીંયાથી બનાવી શકાય છે. તો આ જે કાર્બોનિલ બંધ ધરાવતા જે ક્રિયાશીલ સમૂહો જે આપણે જોયા તો એમાંથી આપણે આ ચેપ્ટરમાં આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ જોવાના છે. આના સિવાયની જે છે કે બીજા ઘણા બધા સંયોજનો છે કે જે આમાંથી બનાવી શકાય છે. હજુ આમાંથી આપણે એસ્ટર બનાવી શકાય છે. તો R C ડબલ બોન્ડ O OR અહીંયા દાખલ કરી દઈએ તો એસ્ટર બની જાય છે. તો એ રીતે એસ્ટરનો ક્રિયાશીલ સમૂહ આપણે દાખલ કરી શકાય. R ની જગ્યાએ આપણે અહીંયા આગળ એરોમેટિક રિંગ દાખલ કરી શકાય છે. તો બધા એરોમેટિક રિંગ માટે બી આવા સંયોજનો બનાવી શકાય છે. તો આ રીતના અલગ અલગ પ્રકારના જે છે કે કાર્બોનિલ બંધમાંથી આપણે બંધ બનાવી શકતા હોઈએ છીએ.
હવે આ જે બધા જે બંધ બન્યા છે તો એમાં કાર્બોનિક બંધ જે છે કે જેના હિસાબે આપણને અહીંયા આગળથી આ કાર્બોનિક બંધ ધરાવતા જે ક્રિયાશીલ સમૂહ આપણને નેચરમાંથી ઘણા બધા આ બધા ક્રિયાશીલ સમૂહ મળી આવે છે। જેમ કે આપણે ઘણી બધી વનસ્પતિઓની અંદર જે છે કે આ ક્રિયાશીલ સમૂહો ધરાવતા સંયોજનો હાજર હોય છે કે આપણા ઘણા બધા ખાદ્ય પદાર્થની અંદર આ આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડ જે છે કે હાજર હોય છે જે અલગ અલગ પ્રકારની સુગંધી ધરાવતા પદાર્થ માટે બી આ જવાબદાર હોય છે। ઘણા બધા જે છે કે ટેસ્ટ માટે સારી એવી સ્મેલ માટે તો એના માટે જે છે કે આપણે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ। તો ઘણા બધા જે ફ્રૂટ છે તો જેની અંદર બી આની જે છે કે સુગંધ આવતી હોય છે તો એ આના કારણે હોય છે। ત્યાર પછી એનો જે ટેસ્ટ હોય છે એ બી આના કારણે હોય છે। તો આ બધા કાર્બોનિક બંધ ધરાવતા જે ક્રિયાશીલ સમૂહો છે તો એ બધા મોટા ભાગના જે છે કે ખાદ્ય પદાર્થમાં જે છે કે સારા એવા ટેસ્ટ માટે અને બીજા જે છે કે આપણે એને સારા એવા સુગંધીદાર પદાર્થ માટે બી આનો ઉપયોગ કરીએ છીએ। જેટલા સુગંધીદાર પદાર્થ છે તો એ જ રીતે એટલા એમાં દુર્ગંધ મારતા પદાર્થો બી હાજર હોય છે। તો એની સુગંધી અને એમાં જે થતી દુર્ગંધ એ બધું જે છે કે એ આલ્કેન શૃંખલા ઉપર આધારિત હોય છે। એમાં રહેલી આલ્કેન શૃંખલા ઉપર જ જે છે કે આખી બધી એની બધા ગુણધર્મો જોવા મળતા હોય। જેમ આલ્કેન શૃંખલા બદલાય તેમ એના ગુણધર્મો બી બદલાતા હોય છે। તો આ રીતે જે છે કે આપણને અહીંયા આગળથી આલ્ડીહાઇડ અને કીટોનની અંદર કે એની સુગંધીદાર પદાર્થો આપણને મળી આવશે, એવી જ રીતે એની અંદર દુર્ગંધ મારતા પદાર્થો બી મળી આવશે। એ જ રીતે સારા એવા ટેસ્ટ માટે બી આવા અલગ અલગ પ્રકારના કેમિકલ્સનો ઉપયોગ થાય છે। અત્યારે હાલ જે છે કે આવા અલગ અલગ પ્રકારના કેમિકલ પણ તમને બજારમાં મળી આવે છે કે જે તમને અહીંયા આગળથી સુગંધી માટે બી આનો ઉપયોગ થાય છે અને દુર્ગંધ માટે બી આનો ઉપયોગ થાય છે। જે તે વસ્તુના ટેસ્ટ માટે બી આવા અલગ અલગ પ્રકારના કેમિકલનો ઉપયોગ થાય છે। જેમ કે આપણે જો કોઈ સોડા પીવા જઈએ તો સોડાની અંદર તમે જે તે ફ્લેવર માંગો છો તો એ ફ્લેવરની સોડા તમને બનાવી આપવામાં આવે છે। તો એની અંદર જે તે ટેસ્ટ અંદર દાખલ કરવા માટે તમારે શું કરવામાં આવતું હોય છે તો આ રીતે અહીંયાથી અલગ અલગ પ્રકારના કેમિકલ અંદર જે છે કે દાખલ કરેલા હોય છે અને આ રીતે જે છે કે એના અલગ અલગ પ્રકારના સંયોજનો બનાવી શકાય છે। તો આ રીતે અહીંયા આગળથી આલ્ડીહાઇડ અને કીટોન અને કાર્બોક્સિલિક એસિડ જે છે કે જે તમારે સુગંધીદાર પદાર્થ માટે અને એના ટેસ્ટ માટે આપણે આનો ઉપયોગ કરીશું। એના પછી જે છે કે આપણે આલ્ડીહાઇડ કાર્બોનિલ બંધ ધરાવતા અમુક અલગ અલગ પ્રકારના જે સંયોજનો છે જેમ કે વેનિલિન છે તો બેન્ઝીન રિંગ ઉપર CHO OCH3 અને OH તો આ ત્રણ ક્રિયાશીલ સમૂહ આપણે આ રીતે ગોઠવાયેલા છે। તો એના હિસાબે જે છે કે આપણે 1 2 3 4 5 6 નંબર કરી શકાય। અને આ વેનિલિન છે તો એક એનું નામ છે એ રીતનું સંયોજન છે વેનિલિન અને આ રીતે આપણને મળી આવે છે। એ જ રીતે સેલિસિલિક એસિડ છે તો બેન્ઝીન રિંગ ઉપર CHO અને OH તો સેલિસાલ્ડીહાઇડ આપણે અહીંયાથી ઓળખીએ છીએ જે રિમોડીમર પ્રક્રિયામાં આપણે અહીંયા આગળથી બનાવ્યો હતો। એવી રીતે સિનેમાલ્ડીહાઇડ છે તો સિનેમાલ્ડીહાઇડની અંદર બી આલ્ડીહાઇડ પ્રેઝન્ટ છે તો 1 2 3 અહીંયા આગળથી પ્રેઝન્ટ છે એ રીતે। તો આ રીતના અલગ અલગ પ્રકારના સંયોજનો જે છે કે જે અલગ અલગ રીતે આપણને દવાની અંદર ઉપયોગ થાય છે, અમુક સુગંધી માટે ઉપયોગ થાય છે, અમુક ટેસ્ટ માટે ઉપયોગ થાય છે। તો એ રીતના બધા સંયોજનો આપણને જોવા મળતા હોય છે। તો જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીશું તેમ તેમ આપણને બધાના ઉપયોગ બી ખ્યાલ આવતા જશે। તો આ રીતે જે છે કે આપણે અલગ અલગ પ્રકારના આલ્ડીહાઇડ કીટોન અને કાર્બોક્સિલિક એસિડના જે સંયોજનો છે તો તેનો આપણે અહીંયા આગળથી અભ્યાસ કરવાનો થશે। હવે આને આધારે જે છે કે આલ્ડીહાઇડ કીટોન અને કાર્બોક્સિલિક એસિડ માટે આપણે એના નામકરણ જોઈશું। તો એના નામકરણ માટે આપણે અહીંયા આગળથી પહેલા જે છે કે આલ્ડીહાઇડ જોઈશું, ત્યારબાદ કીટોન અને પછી આપણે એના આધારે આગળ વધીશું। તો એ રીતે આપણે અહીંયા આગળથી આલ્ડીહાઇડના જે સંયોજનો છે તો એ આલ્ડીહાઇડના સામાન્ય નામકરણના નિયમો છે। તો આલ્ડીહાઇડની અંદર આપણે CHO લઈએ છીએ તો CHO ની અંદર આપણે જે છે કે આલ્ડીહાઇડના સામાન્ય નામકરણ તો આપણે સામાન્ય નામકરણ જોઈએ। સામાન્ય નામકરણ માટે આપણે અહીંયા આગળથી કે જો આ આલ્ડીહાઇડના સામાન્ય નામકરણ કરવા હોય તો એ ઓઇક એસિડ ઉપરથી કરવામાં આવે છે એટલે કે કાર્બોક્સિલિક એસિડ તો COOH ધરાવતો જે ક્રિયાશીલ સમૂહ હોય તો આપણે અહીંયા આગળથી ઓઇક એસિડ લખીએ છીએ ઓઇક એસિડ બરાબર। તો ઇક એસિડ જે છે કે ઇક એસિડ તો આ જે પોર્શન છે એની જગ્યાએ આપણે અહીંયા આગળથી આલ્ડીહાઇડ લખી દઈએ છીએ।
જે આપણે ઇક એસિડ લાગે છે કે એસિટિક એસિડ, તો એસિટિક ઇક એસિડ જે લાગે છે, આવો ઇક એસિડ આપણે આઈપીસી માં લાગે, પરંતુ સામાન્ય નામમાં COOH તો પ્રત્યય શું લાગે છે? ઇક એસિડ લાગે. તો ઇક એસિડ જે સામાન્ય નામમાં જે કાર્બોક્સિલિક એસિડ માં લાગતું હોય, તો જેમ કે આપણે અહીંયા આગળથી છે કે CH3COOH, તો આનું સામાન્ય નામ શું છે આપણને ખ્યાલ છે? એસિટિક એસિડ. તો એસિટિક એસિડ તો પ્રત્યય શું બોલાય છે? તો ઇક એસિડ બોલાય. સામાન્ય નામમાં પ્રત્યય શું બોલાય છે? ઇક એસિડ બોલાય. તો જો આની જગ્યાએ આપણે આલ્ડીહાઇડ લઈ લઈએ, CHO ની જગ્યાએ કયો લઈ લઈએ? આલ્ડીહાઇડ લઈ લઈએ, તો એસી અહીંયા કે એસિટિક અહીંયા જે હતો તો એસિટાલ્ડીહાઇડ, તો પ્રત્યય કયો લાગી ગયો? આલ્ડીહાઇડ લાગી ગયો. તો એસિટાલ્ડીહાઇડ, તો પ્રત્યયથી આ જે ઇક એસિડ જે હતો અહીંયા ટીક જે છે કે એસિડ, તો ઇક એસિડ નીકળી ગયો અને એની જગ્યાએ કયો લાગી ગયો? આલ્ડીહાઇડ લાગી ગયો. તો આ રીતે અહીંયા આગળથી જે છે કે એની અંદર ઇક એસિડ હોય કાર્બોક્સિલિક એસિડના સામાન્ય નામમાં, તો એમાંથી ઇક એસિડ દૂર કરવાનું અને એની જગ્યાએ આપણે આલ્ડીહાઇડ લખી દેવાના. તો દરેકના આલ્ડીહાઇડના સામાન્ય નામકરણ કરવા હોય તો એની માટે તમને કાર્બોક્સિલિક એસિડના સામાન્ય નામ ખબર હોવા જોઈએ. કાર્બોક્સિલિક એસિડના સામાન્ય નામ આપણને કરીએ તો એના આધારે પ્રત્યય ઇક એસિડ લાગતો હોય છે અને એની પછી આપણે આલ્ડીહાઇડ લાગતો હોય છે. તો આ રીતે અહીંયા આગળથી એમાં આલ્ડીહાઇડ લગાવવામાં આવે છે. જેમ કે અહીંયા આગળથી HCOOH છે, તો આને આપણે અહીંયા આગળથી ફોર્મિક એસિડ કહીએ છીએ. ફોર્મિક એસિડ, ફોર્મિક એસિડ. પરંતુ HCHO હોય તો ફોર્માલ્ડીહાઇડ લાગે, ઇક એસિડ દૂર થઈ જાય અને આલ્ડીહાઇડ લાગી જાય. તો આ રીતે ઇક એસિડ દૂર થાય અને આલ્ડીહાઇડ લાગી જાય. એવી રીતે CH3 CH2 CH2 COOH હોય 1 2 3 4, તો આને કહેવાય બ્યુટીરિક એસિડ, બ્યુટીરિક એસિડ તરીકે ઓળખી શકાય. તો આને જે છે કે આલ્ડીહાઇડમાં કન્વર્ટ કરવું હોય તો CH3 CH2 CH2 CHO, તો આને કહેવાય બ્યુટીરાલ્ડીહાઇડ તરીકે આને ઓળખી શકાય. તો આલ્ડીહાઇડમાંથી આપણે શેમાં કન્વર્ટ કરી દીધો? કાર્બોક્સિલિક એસિડમાં. તો એના હિસાબે આપણે બ્યુટીરાલ્ડીહાઇડ જે છે કે આ રીતે એના સામાન્ય નામ લખી શકતા હોઈએ છીએ. તો આ રીતના જે છે કે અલગ અલગ પ્રકારના જે સંયોજનો હોય તો એની અંદર જે છે કે આપણે એના સામાન્ય નામ લખી શકતા હોઈએ છીએ. તો એ જ રીતે આપણે અહીંયા આગળથી બેન્ઝીન રિંગ ઉપર જો CHO પ્રેઝન્ટ હોય તો આપણે એને બેન્ઝાલ્ડીહાઇડ કહીએ છીએ. તો બેન્ઝાલ્ડીહાઇડ, તો આ રીતે આપણે એને બેન્ઝાલ્ડીહાઇડ તરીકે ઓળખી શકાય. તો આવા જેટલા બી સંયોજનો છે તે દરેક સંયોજનોના સામાન્ય નામ લખતી વખતે આપણે આ રીતે એનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા આગળથી જે નંબરિંગ દર્શાવતા હોઈએ છીએ જેમ કે 1 2 3 4, તો સામાન્ય નામમાં આપણે આ નંબરિંગ નથી દર્શાવી શકતા. સામાન્ય નામની અંદર આ કાર્બોહાઇડ્રેટની બાજુવાળા કાર્બનને આપણે આલ્ફા કહેવાય, એની બાજુવાળા કાર્બનને બીટા, ગામા એવી રીતે આપણે લખતા હોઈએ છીએ. તો આલ્ફા, બીટા, ગામા એવી રીતે આપણે અહીંથી દર્શાવવામાં આવતો હોય છે. તો કાર્બોનિલ બંધ ધરાવતો એટલે કે આલ્ડીહાઇડ ધરાવતો જે કાર્બન છે તો C ડબલ બોન્ડ O, તો એના હિસાબે આપણે આલ્ફા, બીટા, ગામા, ડેલ્ટા એવી રીતે જે છે કે એના નંબરિંગ કરતા હોઈએ છીએ. તો આલ્ફા, બીટા, ગામા એ રીતે એની આજુબાજુના નંબરિંગ થશે. તો અને આપણે અહીંયાથી એની આલ્ડીહાઇડ ધરાવતા કાર્બનની બાજુમાં આલ્ફા, બીટા, ગામા આવી રીતે એનું જે છે કે નંબરિંગ થાય છે. હવે આ જ રીતે જે છે કે જે તે સંયોજનને આપણે જો નામ લખવા હોય તો હવે આવા એકાદ બે સંયોજનો જોઈએ અને એના આધારે આપણે એના નામ કરીએ. ધારો કે આ રીતનું સંયોજન છે. હવે આ સંયોજનની અંદર જે છે કે આ COOH ની બાજુવાળા કાર્બનને શું કહેવાશે? આલ્ફા, એની બાજુવાળા કાર્બનને બીટા, એની બાજુમાં ગામા. તો અહીંયા આગળથી જે છે કે બીટા ઉપર મિથાઇલ છે તો બીટા મિથાઇલ, અને આખા ટોટલ કેટલા કાર્બન છે? 4. અહીંયા આગળ સળંગ 4 કાર્બન કેટલા છે? 4. તો બ્યુટી
બ્યુટીરાલ્ડીહાઇડ. તો બ્યુટીરાલ્ડીહાઇડ તરીકે આપણે આને લખી શકાય છે. તો આ રીતે બ્યુટીરાલ્ડીહાઇડ, તો બીટા મિથાઇલ બ્યુટીરાલ્ડીહાઇડ. તો આ રીતે એનું સંયોજનનું નામ થાય છે CH3 CH Cl CH Br ધારો કે આ રીતનું સંયોજન છે. તો એના આધારે જે છે કે આ સંયોજનમાં છેડા પરથી બીજા કાર્બન કોણ હાજર છે? CH3 હાજર છે. તો અહીંયા આગળથી આઇસો લાગશે. તો આઇસો અને ટોટલ કાર્બન કેટલા? 4 છે. તો આઇસો બ્યુટીરાલ્ડીહાઇડ. તો આઇસો બ્યુટીરાલ્ડીહાઇડ. તો આ રીતે સંયોજનનું નામ થાય છે. એવી જ રીતે જો ધારો કે આપણે આ રીતે લઈએ કે CH3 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 CHO. તો આની અંદર જે છે કે છેડા પર બીજા કાર્બન પર બે CH3 છે એટલે નિયો લાગી જશે. તો નિયો બ્યુટીરાલ્ડીહાઇડ. તો આ રીતે સંયોજનનું નામ લખી શકાય છે. તો નિયો બ્યુટીરાલ્ડીહાઇડ. તો આવા જે બી સંયોજનો હશે તો જે આલ્ડીહાઇડ જે છે કે પ્રત્યે લખાય છે. તો સામાન્ય નામકરણ કરતી વખતે આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે પ્રત્યે કયો સંયોજન લાગે છે. તો ઇક એસિડ કાઢીને આપણે આલ્ડીહાઇડ જે છે કે આલ્ડીહાઇડ જે છે કે આપણે અહીંથી લગાવતા હોઈએ છીએ. તો ઇક એસિડ કાઢીને આલ્ડીહાઇડ નામ લખવાનું રહેશે. તો આ રીતે જે છે કે જે તે આલ્ડીહાઇડ સંયોજનોના સામાન્ય નામકરણ આપણે કરી શકીશું.